વાર્તા છ એક. હવે શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવક શેઠ પુરુષોત્તમદાસની બેટી રૂકમણી તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. ભાવ પ્રકાશ. આ રૂકમણી લીલામાં શ્રી સ્વામિનીજીની સખી જે ઇન્દુલેખા છે તેની સખી મોદીની છે. શ્રી ઠાકોરજીની સેવામાં તત્પર છે. મોદીની જે આનંદ તેને પ્રગટ કરવાવાળી છે તેથી તેનું નામ મોદીની છે. વાર્તા પ્રસંગ એક. એક સમયે શ્રી આચાર્યજી મહાપ્રભુની શરણે આવી રૂકમણી આવી ત્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુએ તેને નામ સંભળાવ્યું, પછી નિવેદન કરાવ્યું. રૂકમણી બહુ કૃપાપાત્ર હતી. એક સમયે શ્રી ગુસાઈજી કાશી પધાર્યા હતા, ત્યાં સૂર્યગ્રહણ થયું તેથી શ્રી ગુસાઈજી મણિકર્ણિકા ઘાટે સ્નાન કરવા પધાર્યા, ત્યારે રૂકમણી પણ શ્રી મદન મોહનજીને સ્નાન કરાવીને પોતે મણિકર્ણિકા સ્નાન માટે આવી. શ્રી ગુસાઈજી પધાર્યા છે તે વાત જાણીને આવી. ત્યાં સ્નાન કરીને વસ્ત્ર પહેર્યા. ત્યાં એક વૈષ્ણવે શ્રી ગુસાઈજીને કહ્યું, મહારાજ, શેઠ પુરુષોત્તમદાસની બેટી ગંગા સ્નાને આવી છે. ત્યારે શ્રી ગુસાઈજી કહે, રૂકમણી આગળ આવ. એટલે રૂકમણી આગળ આવી. ત્યારે શ્રી ગુસાઈજીએ પૂછ્યું, તું કેટલા દિવસે ગંગા સ્નાન માટે આવી છો? ત્યારે રૂકમણીએ કહ્યું, મહારાજ, 24 વર્ષ પછી ગંગા સ્નાને આવી છું. રૂકમણીના આ વચન સાંભળીને શ્રી ગુસાઈજીનું હૃદય ભરાઈ ગયું કે એવી સેવામાં મગ્ન છે કે ગંગા સ્નાન માટે પણ નવરાશ નથી. ભાવ પ્રકાશ. ત્યાં એ સંદેહ થાય કે 24 વર્ષ પહેલાં તો ગંગાજી સ્નાન માટે આવી હતી, હવે શ્રી ગુસાઈજી પધાર્યા તેથી આવી, પરંતુ ગંગા સ્નાન કરવું એ આગ્રહથી રૂકમણી સેવક થયા પછી આવી નહીં, એવી સેવામાં મગ્ન છે. તેથી ગુસાઈજી રૂકમણીને જોઈને કહેતા કે એનાથી શ્રી ઠાકુરજી અઋણી કદી પણ નહીં થાય. ભાવ પ્રકાશ. તેનો અર્થ એ કે રાસ પંચાધ્યાયીમાં શ્રી ઠાકોરજીએ વ્રજભક્તોને કહ્યું છે કે તમારું ભજન એવું છે કે સદા ઋણી રહીશ, તેમ રૂકમણીના પણ શ્રી ઠાકોરજી ઋણી રહેશે એ ભાવથી શ્રી ગુસાઈજીએ કહ્યું. વાર્તા પ્રસંગ બે. વળી ક્ષત્રિય લોકોમાં વહુ બેટી કાશીમાં કાર્તિક મહા વૈશાખ મહિનામાં ગંગા સ્નાન કરે છે. તેથી રૂકમણીએ શેઠ પુરુષોત્તમદાસને કહ્યું કે તમે કહો તો હું કાર્તિક સ્નાન કરું. ત્યારે શેઠે કહ્યું, કરો, જે જોઈએ તે લો. ત્યારે રૂકમણીએ કહ્યું, ઘી અને ખાંડ મંગાવી દો, મેદો તો ઘરમાં છે. ત્યારે શેઠે ઘી ખાંડ મંગાવી દીધા. રૂકમણી પ્રહર રાત્રિ પાછલીએ ઉઠી નિત્ય નિયમપૂર્વક અધિક સામગ્રી કરે અને મંગલાથી રાજભોગ પર્યંત આરોગાવે, પછી ઉત્થાપનના એક પ્રહર પહેલા નાહીને સામગ્રી કરે, ઉત્થાપનથી શયન પર્યંત આરોગાવે. એમ કરતા કેટલાક દિવસ વીત્યા. ત્યારે શેઠે રૂકમણીને પૂછ્યું કે કાર્તિક નાતા તો તને કદીએ જોઈ નહીં, તું ગંગાજી કયા સમયે જાય છે? ત્યારે રૂકમણી કહે, મારે કાર્તિક નાવાનું શું કામ? જેને કંઈ કામ ના હોય તે કાર્તિક નાય, હું તો આ પ્રકારે નાહું છું. ત્યારે શેઠ પુરુષોત્તમદાસ બહુ પ્રસન્ન થયા. ત્યાં સંદેહ થાય કે રૂકમણીએ કાર્તિક નાવાનું નામ લઈને શેઠ પાસે સામગ્રી કેમ લીધી? આરોગાવાનું નામ લેત તો શું શેઠ સામગ્રી ના આપત? ત્યાં કહે છે કે જ્યારે કુમારિકાનું મન શ્રી ઠાકોરજીમાં લાગ્યું ત્યારે અલગ મનોરથ કર્યો, પછી યશોદાજીને કહેવું જોઈએ એટલે યશોદાજીને કહ્યું કે તમે કહો તો અમે કાત્યાયની દેવીનું પૂજન કરીએ. માર્ગશીર્ષ મહિનો શ્રી યમુનાજીનું સ્નાન. ત્યારે શ્રી યશોદાજીએ શ્રી નંદરાયજીને કહીને જુદી જુદી સામગ્રી પૂજાની તથા ઘી ખાંડ વગેરે બધું કુમારિકાઓને આપ્યું. એટલે કાત્યાયની દેવીનું મિશ બાણું કરીને શ્રી યમુનાજીનું પૂજન કર્યું, કેમ કે શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજી એક જ છે. પુરુષોત્તમ સહસ્ર નામમાં શ્રી આચાર્યજી કહે છે, કાત્યાયની વ્રતવ્યાજ સર્વભાવા
સીતાંગણ કાત્યાયની વ્રતનું વ્યાજ એટલે બાણું કરી સર્વ પ્રકારના ભાવનો બધા અંગમાં આવેશ કરી પ્રભુનો આશ્રય કર્યો. તે જ પ્રકારે રૂકમણીએ પણ કાર્તિક, માર્ગશીર્ષ, મહા, વૈશાખ ઇત્યાદિનું નામ લઈ વ્રજભક્તોના ભાવપૂર્વક સેવા કરી. એમાં એ બતાવ્યું કે જેમ વ્રજભક્તોના ભાવની ખબર કોઈને ન પડી તેમ રૂકમણીના ભાવની ખબર કોઈને ન પડી. બીજાને તો શું શેઠ પુરુષોત્તમદાસ પણ રૂકમણીના હૃદયના ભાવને પહોંચી ન શકતા, એવું ઘેરું હૃદય હતું. વાર્તા પ્રસંગ 3. પછી એક સમય રૂકમણીનો દેહ અશક્ત થયો ત્યારે રૂકમણીએ કહ્યું, હવે દેહ છૂટે તો સારું, જે દેહથી ભગવાનની સેવા ન થઈ શકે તે દેહ શું કામનો. પછી ભગવદ ઈચ્છાથી દેહ છૂટ્યો ત્યારે કોઈ વૈષ્ણવે શ્રી ગુસાઈજીને કહ્યું, મહારાજ રૂકમણીએ ગંગા મેળવી. ત્યારે શ્રી ગુસાઈજી કહે, એમ ન કહો, એમ કહો કે ગંગાજીએ રૂકમણી મેળવ્યા. ભાવ પ્રકાશ. કેમ કે ગંગાજીને કિનારે તો અનેક જીવો દેહ છોડે છે, પરંતુ ગંગાજીને એવી ભગવદીએ ક્યાં મળે? એ પ્રકારે શ્રીમુખથી કહ્યું. તેનું કારણ એ કે ભગવદીએ ગંગાજી આદિ તીર્થોને પવિત્ર કરે છે. તેથી નંદદાસજીએ પણ પંચાધ્યાયીમાં ગાયું છે કે ગંગા દિકન પવિત્ર કરણ અવની પરડોલે. ભગવદીયનું પ્રાગટ્ય જીવોના ઉદ્ધારાર્થે જ છે, જેમ ભગવાનનું પ્રાગટ્ય છે તેમ જ ભગવદીયનું પ્રાગટ્ય છે. પુષ્ટિ પ્રવાહ મર્યાદા ગ્રંથમાં શ્રી આચાર્યજી ભગવદીયનું સ્વરૂપ લખે છે, તસ્માત જીવા પુષ્ટિ માર્ગે ભિન્ના એવન સંશય. પુષ્ટિ માર્ગના જીવો આ સંસારના જીવોથી ભિન્ન છે તેમાં સંશય નથી. ભગવાનનું રૂપ જ છે. ભગવાનની સેવાને માટે જ જગતમાં પુષ્ટિ ધર્મ પ્રગટ કરવાને અર્થે જન્મ્યા છે. હા ભલે, ભગવાનના સ્વરૂપમાં, ભગવાનના અવતારમાં ભગવાનના જેવા ગુણ છે, ભગવાનની જેવી ક્રિયા છે, તેવા જ લક્ષણો ભગવદીયોમાં છે. તેથી ભગવાનમાં અને ભગવદીયમાં તારતમ્ય નથી. આ પ્રકારે શ્રી ગુસાઈજી પણ ભગવદીયના બધા ગુણ રૂકમણીમાં કહે છે. આ રૂકમણી શ્રી આચાર્યજી મહાપ્રભુજીની સેવક એવી કૃપાપાત્ર ભગવદી હતી, તેથી એની વાર્તાનો પાર નથી તે ક્યાં સુધી કહીએ. વાર્તા 6-2. હવે શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવક પુરુષોત્તમદાસના બેટા ગોપાલદાસ તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. ભાવ પ્રકાશ. શેઠ પુરુષોત્તમદાસ લીલામાં ઇન્દુલેખા જે શ્રી સ્વામિનીજીની સખી છે તેની સખી ગાયન કલા તે આ છે. વ્રજભક્તોના વિરહ સંયુક્ત ગાયન તેની કળા ગોપાલદાસમાં ઝળકે છે, એમ કહી એ જણાવ્યું કે ગોપાલદાસ વિરહમાં સદા મગ્ન રહેતા. વાર્તા પ્રસંગિક. તે ગોપાલદાસને શ્રી મદનમોહનજી સાનુભવ હતા, જે જોઈએ તે માગી લેતા, એવી સદૈવ કૃપા કરતા, અને ગોપાલદાસ કીર્તન બહુ સુંદર કરતા. એક સમય હોળીના દિવસોમાં ગોપાલદાસને વિરહ થયો. હોળીના ભાવરૂપ સંયોગ રસની વિસ્મૃતિ થઈ ગઈ. ત્યારે વ્રજભક્ત જેમ વેણુગીત યુગલ ગીત ગાય છે તે ભાવથી બે કીર્તન લલના એવું સંબોધન કરીને તેમણે ગાયા. ભાવ પ્રકાશ. તે લલનાનો અર્થ એ કે વ્રજની લલના, એ પ્રકારે વિરહમાં ગાન કરે છે. તે લલના ગાતા જ શ્રી ઠાકોરજીએ લીલા સહિત દર્શન દીધા. ત્યારે ગોપાલદાસે બલિહારી લીધી એટલે કે ઓવારી ગયા. તેથી ગાયું કે મદન મોહન કે વારણે બલિબલી દાસ ગોપાલ. વાર્તા પ્રસંગ 2. કેટલાક દિવસ પછી ગોપાલદાસનો દેહ અશક્ત થયો. તેઓ ભગવાન નામનો ઉચ્ચાર કરતા ત્યારે શ્રી મદનમોહનજી આ ફોંકારો દેતા, આવી કૃપા કરતા. એમ કરતા
રાત્રિએ ગોપાલદાસને નીંદ આવતી પણ ચોંકીને વિરહમાં પુકારતા, હે શ્રી મદન મોહનજી, ત્યારે મંદિરમાંથી શ્રી ઠાકોરજી કહેતા, કેમ પુકારે છે, હું તો તારી પાસે જ છું. ત્યારે ગોપાલદાસ કહેતા, મહારાજ આપ કેમ જાગો છો, મારો તો પુકારવાનો સ્વભાવ પડ્યો છે. ત્યારે શ્રી મદન મોહનજી કહેતા, મને તારો વિરહ સહી શકાતો નથી, તેથી તારું સમાધાન કરું છું. એ પ્રકારે ગોપાલદાસ મંદિરનું અને ચોકનું તાળું મારી ચોપાટ ચોતરા ઉપર માથું રાખીને એક વસ્ત્ર બિછાવી વિરહમાં પડ્યા રહેતા. શરીરના સુખની ખબર જ ન રહેતી. તેમણે વિરહના કીર્તન બહુ ગાયા છે અને શ્રી આચાર્યજીના ગ્રંથો, સુબોધિની નિબંધ, શ્રી ગોસાઈજીના રહસ્ય ગ્રંથો વગેરે બધા ગ્રંથો ગોપાલદાસ અનોસરમાં જોયા કરતા. સમય થાય ત્યારે ભગવત સેવા કરતા. વેપાર વાણિજ્ય લૌકિક વૈદિક બધું ત્યાગ કરી લીલારસમાં મગ્ન રહેતા. તેથી શ્રી ગોસાઈજી ગોપાલદાસ ઉપર બહુ જ પ્રસન્ન રહેતા. કેમ કે શેઠ પુરુષોત્તમદાસનો પરિવાર તો એવો જ જોઈએ એમ કહેતા. વિરહની દશા અનિર્વચનીય છે, તેથી ગોપાલદાસની વાર્તાનો વિસ્તાર નથી કર્યો. શેઠે પુરુષોત્તમદાસના પરિવાર સહિત વાર્તા ગણીએ તો આ પ્રકારે વૈષ્ણવ 11 થયા, પરંતુ પરિવારની એક વાર્તા ગણવાથી વૈષ્ણવ 6 થયા. પુરુષોત્તમદાસ શેઠની વાર્તા સંપૂર્ણ.